બિલકુલ જગદીશ, જે રીતે આ કાર્યક્રમનું આયોજન ગઈકાલે કરવામાં આવ્યું હતું, ટ્વિટર ટાઉન હોલ નામથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને ગઈકાલથી જ આ વાત ચર્ચામાં આવી ગઈ હતી કે કાર્યક્રમ નિષ્ફળ રહ્યો છે. સોશિયલ મીડિયા પર પણ આ જ વાતની ચર્ચા ચાલી રહી હતી. ખાસ કરીને જે હેશટેગ ક્રિએટ કરવામાં આવ્યું હતું આસ્ક વિજય રૂપાણી, તેના પર સવાલ પૂછવા માટે કહેવામાં આવ્યું હતું અને લોકોએ સંખ્યાબંધ સવાલ પણ પૂછ્યા હતા. પણ આજે સવારથી જે વાત સૌથી વધારે ચર્ચામાં છે, સોશિયલ મીડિયામાં જે મજાકનું કારણ બની ગયું છે, એ છે કે જે હેશટેગ આસ્ક વિજય રૂપાણી પર જે સવાલો પૂછવામાં આવ્યા છે, એ સવાલના જવાબ લગભગ તમામ જવાબ એક સરખા જ આપવામાં આવ્યા છે. ફિક્સ પેને લઈને જે જવાબ આપવામાં આવ્યો છે, એ જ જવાબ દરેક સવાલની નીચે જોવા મળી રહ્યો છે. જે એકાઉન્ટ છે ટ્વિટરનું, તેમાં સીએમઓ દ્વારા પણ જવાબ આપવામાં આવી રહ્યા છે અને તેમાં પણ જે જવાબ છે, આપણે જે ટ્વિટર એકાઉન્ટ છે સીએમઓ ગુજરાત કરીને, તેમાં જ જોઈશું કઈ રીતે તેમાં આ છબરડો જે છે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ગઈકાલે પણ કોંગ્રેસે આરોપ કર્યા હતા કે એક નબળું નાટક સમાનનો આ કાર્યક્રમ હતો અને એવું પણ વાત ચર્ચાઈ રહી હતી કે અજય ભાદુએ આ આખું ષડયંત્ર રચ્યું હતું. પણ આજે જે સૌથી વધારે સોશિયલ મીડિયામાં ચર્ચામાં છે, એ એક સરખા જવાબની જે વાત છે. સીએમઓ ગુજરાતનો આપ જોઈ શકો છો, જે વેબસાઇટ છે તેના પર દેખાઈ રહ્યો છે. કોઈ પણ જે જવાબ છે તે એક સરખો જ છે. ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામિન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ. આ જે જવાબ છે તે લગભગ દરેક સવાલનો એક સરખો છે. બીજો આપ જવાબ જુઓ તો તેમાં પણ લખ્યું છે ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામાઇન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ અને પછી લગાતાર એક સરખો સવાલ છે. હવે જ્યારે સવાલ જે પૂછનારા વ્યક્તિ છે તેના પર જઈએ આપ, તેજા એમ દેસાઈ કે જેમણે સવાલ પૂછ્યો છે, તો એમણે સવાલ જે પૂછ્યો છે તે કંઈક અલગ છે, પણ જવાબ તમામમાં એક સરખા જોવા મળી રહ્યા છે. ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામાઇન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ. ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામાઇન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ. ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામાઇન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ. એ હદે આ જે જવાબો એક સરખા આવ્યા અને લોકો મજાક કરવા લાગ્યા સોશિયલ મીડિયા પર. ત્યારબાદ સીએમઓની આ વેબસાઇટ પર આપ જોઈ શકો છો કે 20 મિનિટ પહેલા એક અપડેટ મુકાયું છે, જેમાં લખ્યું છે કે સેવરલ યુઝર્સ આસ્ક્ડ મલ્ટિપલ ક્વેશ્ચન્સ ફ્રોમ સિંગલ ટ્વિટર હેન્ડલ ઓન આસ્ક વિજય રૂપાણી. સમ હેવ બીન આન્સર્ડ, રેસ્ટ વિલ બી આન્સર્ડ ટુ. એટલે કે ઘણા બધા લોકોએ સવાલ પૂછ્યા છે અલગ અલગ, પણ એમાંથી કેટલાકના જવાબ અપાયા છે. બાકીના જે જવાબ છે તે પણ આગળ આપવામાં આવશે. ઉપમુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલે પણ હમણાં જ સીએમ રૂપાણીના બચાવમાં આવ્યા અને એમણે પણ કહ્યું કે જે જવાબ અત્યારે અપાયા છે રેન્ડમલી અપાયા છે, આગળના તમામ જે સવાલો છે તેના જવાબ આપવામાં આવશે. પણ સૌથી મોટો સવાલ એ છે કે સવાલ ઘણા બધા પૂછાયા છે, જવાબ શા માટે માત્ર એક જ છે, ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામાઇન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ. આ એક જ જવાબ જોવા મળી રહ્યો છે. જી જગદીશ. બિલકુલ મુફદ્દલ, અહીં એક એ પણ વાત સામે આવી રહી છે. અજય ભાદુનું નામ સૌથી વધારે ચર્ચામાં જાગ્યું છે. અજય ભાદુનો શું આમાં રોલ છે? અને જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ જ્યારે હતા તે સમયે તેઓ ખૂબ જ તેમના નજીકના ગણાતા હતા અને ત્યારબાદ નવું જે વરી મંત્રીમંડળ રચાયું છે અને ત્યારબાદ તેમની બદલી કરવામાં આવી છે. એટલે એવું કોઈ આ સૂચવે છે કે આ બદલીનો જે દોર થયો એમાં તેઓને ક્યાંક ને ક્યાંક વિશ્વાસઘાત થયો છે અથવા તો તેઓ સંતોષ માની નથી રહ્યા બદલીને લઈને અને તેના કારણે આ સમગ્ર ષડયંત્ર નિષ્ફળ નીવડાવ્યું હોય અથવા તો કોઈ રચાયું હોય, એવા કોઈ એંધાણ, એવા કોઈ સૂત્રો તરફથી સામે આવ્યું છે? શું સૂચવે છે? જી મુફદ્દલ. જગદીશ, જે રીતે લગાતાર એક સરખા જવાબો મળી રહ્યા છે, ત્યાર પછી કેટલાક દર્શક મિત્રો છે એમણે પણ આ પ્રકારના જે જવાબ મળ્યા છે તેની પ્રિન્ટ સ્ક્રીન કરીને નેટ પર મૂકી છે. એવી જ એક સેમ્પલ પ્રિન્ટ સ્ક્રીન છે. ઘણા બધા પ્રિન્ટ સ્ક્રીન આવા મળેલા છે, અમને પણ મળ્યા છે, કે જેમાં સવાલ શું છે જો આપ જોઈ શકો છો કે આ એક દર્શક છે, એમણે સવાલ પૂછ્યો છે કે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ રેડી છે તો ઓપન ક્યારે કરાશે, યુઝ ક્યારે થઈ શકશે, આવો સવાલ છે. પણ નીચે આપ જવાબ જુઓ તો એ સવાલના જવાબમાં નીચે જવાબ એવો આપ્યો છે કે ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામાઇન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ. એટલે કે અગેન ને અગેન એક જ જવાબ આપે છે. સવાલ ગમે તે પૂછાયો હોય, આ જવાબ રેન્ડમલી એક જ આવી રહ્યો છે. એટલે આ જ વાત સૌથી વધારે ચર્ચામાં છે કે આવું શા માટે થઈ રહ્યું છે. બીજા પણ કેટલાક દર્શક મિત્રો છે તેમણે આ જ પ્રકારના મોકલ્યા છે કે અદાણીને ખોટા ફાયદા આપ્યા એની તપાસ કરાવશો, આ પ્રકારનો સવાલ પૂછવામાં આવ્યો છે. પણ અગેન તમે એની નીચે જવાબ જુઓ તો જવાબ એવો છે કે ગવર્મેન્ટ વોન્ટ્સ ટુ એક્ઝામાઇન ફિક્સ પે પોલિસી વિથ એન ઓપન માઇન્ડ. એટલે કે ક્યાંક ને ક્યાંક કોઈ પણ આયોજનનો અભાવ હોય કે ગમે તે થયું હોય, પણ આ આખું આયોજન જે છે આસ્ક વિજય રૂપાણી એ તદ્દન ફ્લોપ શો થઈ ગયું છે. એ અહીંયા સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. જગદીશ.
બિલકુલ આપ લાઈન પર બન્યા છો. સાથે જ આપને એ પણ જણાવી દઈએ કે સીએમને બદનામ કરવાનું એક અજય બાદુનું ષડયંત્ર હોય તેવું સફળ અહીં પુરવાર થઈ રહ્યું છે. ખાસ કરીને જ્યારે આ એરર જે સામે આવી રહી છે ત્યારે ટ્વિટર તેમના એકાઉન્ટ પર જે એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે સીએમઓ ગુજરાત પર અનેક છબડા સામે આવ્યા. જે સવાલ પૂછવામાં આવે છે હેશટેગ કરીને જે સવાલ પૂછવામાં આવે છે તેનો જે પ્રત્યુત્તર હોય છે તે બીજા પ્રકારનો આવે છે. આવા એક ફોર્મેટિવલી એક સિસ્ટમ બનાવવામાં આવી હોય તેવું સામે આવી રહ્યું છે અને મુખ્યમંત્રીના ટ્વિટર પરના આ કાર્યક્રમનો ફિયાસ્કો આજે બીજા દિવસે પણ સામે આવ્યો. ગાંધીનગરમાં જે અટકળો ચાલતી હતી અને અટકળોને પૂરી પાડવા માટે જે અમલદારશાહીની નીતિ લોકશાહી માટે કેટલી ઘાતક સાબિત થાય છે તે હાલ સામે આવી રહ્યું છે. ન માત્ર ગુજરાતના મુખ્યમંત્રીની ઉપર પરંતુ સમગ્ર ગુજરાતની રાજનીતિ પણ અહીંયા ખૂબ જ કહી શકાય કે નીચલા સ્તર ઉપર આવી ચૂકી છે. સચિવાલયમાં ચાલતી ચર્ચા મુજબ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના કાર્યકાળ દરમિયાન તેઓ જે પદ ઉપર હતા ત્યારબાદ નવા મંત્રીમંડળમાં તેઓને બદલી કરવામાં આવી હતી. સંવાદદાતા મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાયા છે. મુફદ્દલ, સમગ્ર કેસમાં હવે જે રિપ્લાય આપવામાં આવે છે એક ફોર્મેટિવલી હતું એવું લાગી રહ્યું છે અને આ સમગ્ર આયોજન જે હતું તે અજય ભાદુનું હતું. અજય ભાદુનું આની પાછળ હવે શું સ્ટેટમેન્ટ છે અને એવું પણ સામે ચર્ચા જાગી રહી છે અને સૂત્રો તરફથી એવી પણ સામે માહિતી આવી રહી છે કે તેમનું જે એક ષડયંત્રનો એક ભાગ છે. કેટલું આમાં તથ્ય છે? જગદીશ, સૌથી મોટો મુદ્દો છે મુખ્યપ્રધાન સ્તરનો આ કાર્યક્રમ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં એની ચર્ચા ઇન્ટરનેટ પર આ કાર્યક્રમ યોજાયો એ પહેલા પણ થઈ હતી કે આ રીતે તમે હેશટેગ આસ્ક વિજય રૂપાણી પર સવાલ પૂછશો તો તમને તેનો તુરંત જ જવાબ આપવામાં આવશે ટ્વિટરના માધ્યમથી. અને પેરિસ્કોપ કરીને જે ટ્વિટરની જે એપ છે તેના દ્વારા તેનું લાઈવ પણ ટેલિકાસ્ટ કરવામાં આવશે એવી પણ વાત હતી. પણ સૌથી મોટી વાત એ છે કે આ આખો ફિયાસ્કો એ થઈ ગયો છે કે આયોજન જ યોગ્ય રીતે નથી થયું. જે રીતે આજે તમે જોવો તો સોશિયલ મીડિયા પર આ વસ્તુ સૌથી મોટી મજાકની અને ચર્ચાનું કારણ એ રીતે બની ગઈ છે કે આવું કઈ રીતે બની શકે. આયોજન એ રીતનું છે કે તમે સવાલ પૂછો અને તમને તુરંત જ જવાબ મળે. પણ જે હકીકત જે છે જે અહીંયા સ્પષ્ટ દેખાઈ રહી છે સીએમઓના એકાઉન્ટમાં પણ આપણે જે રીતે જોયું કે કોઈ પણ સવાલમાં જવાબ માત્ર ફિક્સ પગારનો જ આપવામાં આવ્યો છે. એટલે ખૂબ જ મોટા પાયે અધિકારીઓમાં સંકલનનો અભાવ અને આયોજનનો અભાવ છે જેના કારણે આ જે કાર્યક્રમ છે એ મજાકનું કારણ બની રહ્યો છે. ખૂબ જ મોટી નિષ્ફળતાનું કારણ બની રહ્યો છે અને કહી શકાય કે વિપક્ષને પણ એક મુદ્દો બની ગયો છે, મળી ગયો છે નવો. અને કોંગ્રેસે પણ આ આખા વાતને હવે મુદ્દો બનાવીને તેના ઉપર જ પ્રહાર કરવાનું શરૂ કરી દીધું છે. કોંગ્રેસ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આને વધારે સ્પ્રેડ કરી રહ્યું છે કે જુઓ કઈ રીતે આ કાર્યક્રમનું મોટા પાયે એલાન તો કરાયું પણ જુઓ તેને કઈ રીતે નિષ્ફળતા મળી. અને હકીકત જોવામાં આવે તે સ્પષ્ટપણે આગળનો સમય બતાવશે. આભાર મુફદ્દલ સમગ્ર માહિતી આપવા બદલ.